हेलो नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 विषय विज्ञान प्रश्न बैंक 3 तमारी जे त्रीजी एकम कसोटी छे सप्टेम्बर 2022 नू आजे 28 सप्टेम्बर 2022 नू जे 25 गुण नू पेपर लेवाय तो एनू विज्ञान नू 100% सचोट पेपर सॉल्यूशन जोईशुं प्रश्न बैंक नू, जेथी तमे आ बधा ज प्रश्नों तैयार कर देजो बराबर छे, जेथी तमने प्रथम परीक्षा में कोई तकलीफ न पड़े। खास खूब ज उपयोगी छे, खास तैयार कर देजो आवनारी प्रथम परीक्षा माटे। अने आमां तमारे 25 माथी कुल केटला मार्क्स थाय छे बराबर छे ए पण सॉल्यूशन जोईने मने कमेंट में जणावजो। सौ प्रथम बात करिए विभागे जे छे एनी अंदर 5 विकल्पो हता। पहलो प्रश्न छे कई पेशीना कोषो खूब ज सक्रिय होय छे, स्थायी पेशी, वर्धनशील पेशी, संयोजक पेशी के जटिल पेशी। तो जटिल पेशी जे छे एना कोषो खूब ज सक्रिय होय। पछी बीजो प्रश्न छे नीचेना पैकी कई पेशीना कोषो मृत होय छे बराबर छे, तो मृदुतक, दृढ़ोतक, स्थूलकोणक के अधछदीय, तो अधिछदीय। तो अहीं जवाब आवशे मृदुतक, ऑप्शन ए। आगळ त्रीजो प्रश्न नीचेना पैकी सेमा छेदृष्ट कोष दीवाल होती नथी, तो अहीं जे छे जलवाहिनी जलवाहक पेशी में होय। याद रखो छेदृष्ट कोष दीवाल जलवाहक पेशी में, एटले जलवाहिकी साथी कोष, जलवाहिनी चालनी नलिका पण आवे साथी कोष में न होय, ऑप्शन बी आवशे। नीचेना पैकी सेमा कास्थी नथी बराबर छे, तो नाक, तो नाक में तमे जोशो तो नाक में कास्थी छे के नहीं, कास्थी नथी एनो मतलब त्या अस्थि आवेली होय, तो कान, तो कान में कास्थी छे बराबर। कंठनाड़ी में पण नथी, कंठनाड़ी में नहीं आवे कारण के एमां अस्थि छे, तो जवाब आवशे कंठनाड़ी। पछी पांचमो प्रश्न छे सेमा संकोचनशील प्रोटीन जोवा मळे छे, तो अस्थि, रुधिर, स्नायु अने कास्थि। तो संकोचनशील प्रोटीन जे छे ए आपणे कही शकीए कि स्नायुओ जे छे एकदम संकोचनशील प्रोटीन धरावे छे। रॉकेट खाली जग्या संरक्षणना सिद्धांत पर कार्य करे छे, तो रॉकेट वेगमान संरक्षणना सिद्धांत पर कार्य करे छे, आमां जवाब आवशे ऑप्शन सी। विद्यार्थी मित्रों तमारा जे अन्य विषय छे गुजराती छे, गणित छे, सामाजिक विज्ञान छे, तो तेमना पण 100% ओरिजिनल प्रश्न बैंक टू पेपर सॉल्यूशन वीडियो नी लिंक नीचे डिस्क्रिप्शन में आपी छे, ए पण जोई लेजो। चेनल ने सब्सक्राइब न कर दो कर देजो, कारण के आ चेनल तमने आवनारी प्रथम परीक्षा होय, वार्षिक परीक्षा होय के कोईपण एकम कसोटी ना पेपर सॉल्यूशन वीडियो सौ प्रथम तमने मळता रहेशे। सातमो प्रश्न छे सौथी लांबा चेताकोषनी लंबाई केटली होई शके, 0.5 मीटर, 1.5 मीटर, 1 मीटर के 2 मीटर। तो आनो जवाब तमारे खास कमेंट करवानुं छे, मारे जोवुं छे केटला विद्यार्थीने खबर छे। बळनो आघातनो एकम, तो बळनो आघात जे छे एनो एकम ન્યૂટન પર સેકન્ડ થશે, કારણ કે બળનો એકમ ન્યૂટન થાય અને આઘાત એટલે ન્યૂટન સેકન્ડ વાળો આવશે, ઓપ્શન બી। નવમો પ્રશ્ન છે ગતિના ત્રીજા નિયમ મુજબ ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ શું છે જણાવવાનું છે, તો હંમેશા એક જ पदार्थ पर लागे छे, हमेशा जुदा जुदा पदार्थ पर एकबीजानी विरुद्ध दिशा में लागे छे, तो ऑप्शन बी आवशे। जुदा जुदा पदार्थ पर एकबीजानी विरुद्ध दिशा में लागे छे, ऑप्शन बी साचो जवाब आवशे। आगळ दसमो प्रश्न छे गतिमान ट्रेन में कोई यात्री एक सिक्को उछाड़े छे जे तेनी पासर जईने पड़े छे, एनो अर्थ शुं, तो ट्रेन नी गति केवी छे, प्रवेगित छे, नियमित छे, प्रतिप्रवेगित छे के वर्तुळाकार पथ पर छे, तो ट्रेन नी गति केवी होय, प्रवेगित, ऑप्शन ए। હવે ખાલી જગ્યા પૂરવાની છે બરાબર છે, એ પણ જોઈ લઈએ આપણે, તો સૌ પ્રથમ ખાલી જગ્યા જોઈશું। પહેલો પ્રશ્ન છે સંતુલિત બળોનું પરિણામી બળ કેટલું હોય એ લખવાનું છે, પરિણામી બળ પદાર્થના દળ અને વેગના ગુણનફળને વેગમાન સંરક્ષણ કહેવાય છે। નાળિયેરના રેસાઓ ખાલી જગ્યા પીસીના બનેલા હોય છે, તો એનું નામ તમારે અહીં લખવાનું છે બરાબર છે। સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, પહેલાં પ્રશ્ન બરોબર છે પહેલાં સમજી લો, પછી એકવાર ચેક કરી લેજો, જાતે પહેલાં નોટબુકમાં આના આન્સર લખજો, કારણ કે તમારી જોડે જે પ્રશ્ન બેંક હશે એટલે કે સોરી તમારા જે પેપર છે એ ખાલી જગ્યા આ 5માંથી ખાલી એક જ પૂછી છે, પણ આ જે બાકીની 4 છે તમારા માટે નવી છે, એટલે તમે પહેલાં જાતે આનું સોલ્યુશન કરો પછી સોલ્યુશનની PDF જુઓ, જેથી તમને ખબર પડે કે તમને કેટલું આવડે છે બરાબર છે। એટલે આ પ્રયોગ જાતે 100% તમારા માટે કરવાનો છે। વાયુરંધ્ર વૃક્કાકાર કે મૂત્રપિંડ આકારના બે કોષો દ્વારા આવરિત હોય એને ખાલી જગ્યા કહેવાય, એનું નામ લખવાનું છે। પછી રુધિરના પ્રવાહી આંતરકોષીય આધારક દ્રવ્યના ભાગને શું કહેવાય, તો એ લખવાનું છે બરાબર। આ બધું જ આપણે IMP પેપરમાં ચર્ચા કરી ગયા છીએ। હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ જે ક્વેશ્ચન છે એની અંદર ખરા ખોટા છે, તો 5 ખરા ખોટા તમને અહીંયા પૂછ્યા છે, 5માંથી તમારા પેપરમાં કોઈ પણ એક જ પૂછવા છે, કયો પૂછવો છે તમારે ખાસ કમેન્ટ કરીને જણાવવાનું છે। બળનો SI એકમ કિલોગ્રામ છે, તો ન્યૂટન આવે, આ વિધાન ખોટું છે। પહેલું છે અન્નવાહક પર્ણોથી પાણીનું વહન વનસ્પતિના વિભિન્ન ભાગો સુધી થાય છે, વિધાન સાચું છે બરાબર છે, પર્ણોથી પાણીનું વહન જે છે એ થતું હોય છે।
રુધિરને એક પ્રકારની સંયોજક પેશી કહેવાય. પછી અસ્થિકોષો કેલ્શિયમ તથા ફોસ્ફરસના બનેલા હોય તો આ સાચું છે, આ ખોટું છે. બળ દ્વારા વસ્તુના આકાર અને પરિમાણમાં ફેરફાર કરી શકાય છે. તો આ જે છે બળ, આપણે કોઈ વસ્તુને બળ આપીએ તો એના આકાર અને પરિમાણમાં ફેરફાર થાય, વિધાન કેવું છે, સાચું છે. હવે નીચે પ્રશ્નો આપ્યા છે એક વાક્યમાં, પ્રશ્નોના જવાબ પણ જડત્વની વ્યાખ્યા લખવાની, વેગમાનની વ્યાખ્યા, પેશીની વ્યાખ્યા, સરળ પેશીના કેટલા પ્રકાર છે, આ બધું જ મેં જ્યારે આઈએમપી પેપર આપ્યું હતું ધોરણ 9 વિજ્ઞાનનું, એમાં બધા જ પ્રશ્નો ઇન્વોલ્વ હતા, બધા પ્રશ્નો એમાંથી જ છે. તમે જોવા હોય તો જોઈ લો, વિડીયો અવેલેબલ છે આપણે જે આઈએમપી પેપર આપ્યું હતું એના, બરાબર. એટલે ખાસ હું જે કોઈ ખાસ તૈયાર કરી દેજો જેથી તમને પરીક્ષામાં કોઈ તકલીફ ન પડે. અને આ જે વિભાગ બીના બે ગુણના પ્રશ્નો છે જે તમારે પાંચ પરીક્ષામાં પાંચ જ પૂછાય છે, પરંતુ અહીંયા લગભગ 10-15 પ્રશ્નો છે, બરાબર છે. 20 જેવા પ્રશ્નો છે. આ બધા પ્રશ્નો તમે બે ગુણના કરી દેજો, કારણ કે આવનારી પ્રથમ પરીક્ષામાં તમારું આમાંથી જ પેપર નીકળશે. કારણ કે આ જે પ્રશ્ન બેંક છે એ ગુજરાત બોર્ડ દ્વારા ગાંધીનગરથી ઓફિશિયલી તૈયાર કરવામાં આવેલ છે. અને આ ત્રણ પ્રશ્નો તો ખાસ તૈયાર કરજો. વર્ધનશીલ પેશી સ્થાયી પેશીનો તફાવત, હરિત કોણ વાયુતક, અસ્થિ અને કાસ્તી સંયોજક પેશીનો તફાવત, રુધિર પેશી કાચવત કાસ્તી ક્યાં જોવા મળે છે, હૃદય સ્નાયુના લક્ષણો ક્લિયર છે. તો બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાંથી જ આ ક્વેશ્ચન જે છે લીધેલા છે. આ પેશીના પ્રકારને ઓળખો, આ પણ આ ક્વેશ્ચન પણ આપણે તમને આપ્યો હતો, બરાબર છે. અને આના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો ડાઉનલોડ કરી દેજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અને બધા પ્રશ્નો જે છે એકવાર નોટબુકમાં લખી દેજો, અને આની જો પીડીએફ જોતી હોય તો એ પણ તમને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ 25 પ્રશ્નો હતા જે બે ગુણના છે. હવે આપણે જોઈશું વિભાગ સી. વિભાગ સીની અંદર ત્રણ ગુણના પ્રશ્નો હશે, તમારા પેપરની અંદર માત્ર બે જ પૂછેલા હશે, બરાબર. બાકીના તૈયાર કરી દેજો. અહીંયા લગભગ 15-10 પ્રશ્નો છે, બરાબર. હવે આ પ્રશ્ન બેંક છે, 10માંથી તમારે કયા બે પૂછ્યા છે મને ખાસ કમેન્ટ કરીને જણાવજો. ત્રણ ગુણના પ્રશ્નો છે, બધે બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, કારણ કે ગુજરાત બોર્ડ દ્વારા જ આ પેપર તૈયાર કરવામાં આવ્યું છે. એટલે આવનારી પ્રથમ પરીક્ષામાં તમારું પેપર આમાંથી જ નીકળવાનું છે, 100% તૈયાર કરી દેજો. પહેલું છે ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખો, પછી ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ લખો અને સમજાવો, પદાર્થ પર બાહ્ય બળ લગાડવાથી થતી અસરો જ વર્ણવવાની છે, પછી કોનું જડત્વ વધુ છે, ત્રણ ઓપ્શન આપ્યા છે. આનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અને આ પ્રશ્નો તો દરેક પરીક્ષામાં પૂછાય છે, જલવાહક અને અનવાહક પેશીનો તફાવત, એટલે મોસ્ટ આઈએમપી છે. હવે વાત કરીએ વિભાગ ડી. વિભાગ ડીની અંદર ચાર ગુણનો એક પ્રશ્ન, અહીંયા પાંચ પ્રશ્નો છે, એમાંથી તમને કોઈ પણ એક જ પૂછો છે. કયો પૂછાયો તમારા પેપરમાં એ મને ખાસ કમેન્ટ કરજો દરેક વિદ્યાર્થી પ્લીઝ, એટલે મને ખબર પડે કે કયા વિદ્યાર્થીને કયો પ્રશ્ન પૂછાયો છે. આની અંદર મેં તમને વારંવાર ટકોર કર્યું છે કે આ પ્રશ્ન તો હોય જ, વેગમાનનું સંરક્ષણ સમજાવવું, લેખ કરી દેવાનું. પછી ચેતાકોષથી આકૃતિ દોરી, ચેતા પેશીનું સ્થાન, રચના અને કાર્ય સમજાવવાનું, મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો. અધિચ્છદીય પેશીના પ્રકારો વર્ણવવાના, બરાબર છે. તો આ પાંચે પાંચ પ્રશ્નોમાંથી તમને કયો એક પ્રશ્ન પૂછાયો મને ખાસ કમેન્ટ કરીને જણાવજો. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે 25 ગુણનું સપ્ટેમ્બર 2022નું પ્રશ્ન બેંક, 100% ઓરિજિનલ પ્રશ્ન બેંક જે ગુજરાત બોર્ડ દ્વારા આપવામાં આવેલ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. સોલ્યુશનની પીડીએફ ખાસ ડાઉનલોડ કરી દેજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અને તમારા અન્ય જે વિષય છે, ગુજરાતી, ગણિત, સામાજિક વિજ્ઞાન, તેવા પણ પેપર સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો એના પણ પેપર સોલ્યુશનના વિડીયો જોઈ લેજો. વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો.